ઘઉં ખાવાથી શરીર ફૂલે ને જવ ખાવાથી ઝૂલે મગને ચોખા ના ભૂલે તો બુદ્ધિના બારણા ખૂલે ઘઉં તો પરદેશી જાણું મિત્રો ઘઉં તો પરદેશી જાણું જવ તો છે દેશી ખાણું મગની દાળને ચોખા મળે તો લાંબુ જીવી જાણું ગાયના ઘીમાં રસોઈ રાંધો તો શરીરનો મજબૂત બાંધો ગાયના ઘીમાં રસોઈ રાંધો તો શરીરનો મજબૂત બાંધો ને તલના તેલની માલિશથી દુઃખે નહીં એકે સાંધો ગાયનું ઘી છે પીળું સોનું ગાયનું ઘી છે પીળું સોનું ને મલયનું ઘી ચાંદી હવે વનસ્પતિ ઘી ખાઈને થાય સારી દુનિયા માંદી મગ કહે છે હું લીલો દાણો મગ કહે છે હું લીલો દાણો ને મારે માથે ચાંદું બે ચાર મહિના મને ખાય તો માણસ ઉઠાડું માંદો ગમે તેવા માંદા માણસને ઉઠાડી લે ચણો કહે હું ખરબચડો ચણો કહે હું ખરબચડો મારો પીળો રંગ જણાય જો રોજ પલાળી મને ખાય તો ઘોડા જેવા થવાય રસોઈ રાંધે જો પિત્તળમાં રસોઈ રાંધે જો પિત્તળમાં ને પાણી ઉકાળે તાંબામાં રસોઈ રાંધે જો પિત્તળમાં ને પાણી ઉકાળે તાંબામાં જો ભોજન કરે કાંસામાં તો જીવન માણે લાંબુ ઘર ઘરમાં રોગના ખાટલા ને દવાખાનામાં બાટલા ઘર ઘરમાં રોગના ખાટલાને દવાખાનામાં બાટલા ફ્રીજના ઠંડા પાણી પીને ભૂલી ગયા છે માટલા પૂર્વે કે વિદ્યા મળે દક્ષિણે ધન કમાય પશ્ચિમે ચિંતા ઉપજે ને ઉત્તરે હાનિ થાય પૂર્વ કે વિદ્યા મળે દક્ષિણે ધન કમાય પશ્ચિમે ચિંતા ઉપજે ને ઉત્તરે હાનિ થાય ઊંધો સુવે તે અભાગ્યો ઊંધો સુવે તે અભાગ્યો છતો સુવે તે રોગી ડાબે તો સૌ કોઈ સુવે જમણે સુવે તે યોગી આહાર એ જ ઔષધ છે ત્યાં દવાનું શું કામ આહાર એ જ ઔષધ છે ત્યાં દવાનું શું કામ આહાર વિહાર અજ્ઞાનથી દવાખાના થયા છે જામ રાત્રે વહેલા જે સૂવે વહેલા ઉઠે તે વીર પ્રભુ ભજન પછી ભોજન કહેવાય એ નર વીર